नमस्कार दर्शक मित्रों, हूँ धार्मी, आप जो रहा छो निर्माण न्यूज। स्वागत है आप सौनु निर्माण न्यूज ने विशेष रजूआत हॉट टॉपिक ने अंदर। हॉट टॉपिक में आज आपणे वात करवाना छे युवा पेढ़ी में वधतुं पोर्न एडिक्शन केम। दर्शक मित्रों, जो बात करिए तो सौराष्ट्र यूनिवर्सिटी ना एक अध्यक्ष द्वारा तेमना मार्गदर्शन हेठ बे विद्यार्थिनीओ द्वारा जे एक सर्वे हाथ धरवामां आव्यो हतो। जे सर्वे हेठ जो बात करवामां आवे तो 180 जेटली जे तरुणीओ छे तेनो समावेश करवामां आव्यो हतो। ते सर्वे मुजब एक माहिती बहार आवी छे के 18.90% जेटली जे तरुणीओ छे तेओ पोर्न साइट जोवा माटे एडिक्टेड बनी छे। तेना सिवाय जो बात करवामां आवे तो लाइव मेंटमां प्रकाशित थयेल एक अहेवाल मुजब विश्वनी अंदर पोर्न साइट विजिट करवामां पोर्न साइट जोवामां भारतीय त्रीजा क्रमे छे। आ प्रकारे जो बात करवामां आवे तो 31 वर्षथी ओछी वयनी जे भारतीय महिलाओ छे तेमांथी दर 10માંથી 3 મહિલાઓ એવી છે કે જેઓ પોર્ન સાઇટ જોવા માટે એડિક્ટેડ છે। તો હવે આ પોર્ન સાઇટ્સ હોય છે શું, પોર્ન એડિક્શન શું છે, તેને દૂર કેવી રીતે કરી શકાય, તેની શું શું અસરો લોકોની માનસિકતા ઉપર પડી શકે છે। અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે ભારત જ્યારે યુવાઓનો દેશ છે ને યુવાઓ પોર્નથી એડિક્ટેડ જોવા મળી રહ્યા છે, તરુણીઓ 15-16 વર્ષની જે તરુણીઓ છે તરુણો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એ અધ્યક્ષ આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ધારા દોશી કે જેઓએ આ જે સર્વે છે તે કરવામાં માર્ગદર્શન પૂરું પાડ્યું હતું ને તેમની સાથે જોડાયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર મનોચિકિત્સક છે। આપ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં। તો સૌ પ્રથમ પ્રશ્ન ડોક્ટર ધારા હું આપને જ પૂછવા માંગીશ કે જ્યારે આપ દ્વારા આ સર્વે હાથ ધરવામાં આવ્યો, કયા એવા કારણો હતા કે જેના પરથી આપને આ સર્વે કરવાની જે પ્રેરણા મળી અને આ સર્વેની સમગ્ર કામગીરી કયા પ્રકારની રહી? જી, પહેલા તો હું એક કરેક્શન કરવા ઈચ્છું છું કે હું મનોવિજ્ઞાન ભવનની અંદર અધ્યક્ષ હતી, હું અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું। અમારા મનોવિજ્ઞાન ભવનના જે અધ્યક્ષ છે ડોક્ટર યોગેશ જોગસા, એમના માર્ગદર્શનની અંદર અમારા ભવનની બે સ્ટુડન્ટ ભટ્ટ કર્તવી અને પઠાણ રેહાનાએ એક આખો સર્વે જે છે હાથ ધરેલો હતો। હવે આ સર્વે હાથ ધરવા પાછળના ઘણા બધા કારણો હતા, પણ મુખ્ય કારણો જો હું આપ શ્રોતાઓને જણાવું તો સૌથી પહેલું કારણ એ હતું કે જ્યારે પણ અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદરના મનોવિજ્ઞાન ભવનમાં જ્યારે કોઈ પણ વિદ્યાર્થીઓ કાઉન્સેલિંગ માટે આવતા હોય છે અથવા તો એના માતા પિતા એમના બાળકોને લઈને એના સંતાનોને લઈને કાઉન્સેલિંગ માટે આવતા હોય છે, ત્યારે મુખ્ય એક રીઝન એ હોય છે કે બાળકોને અને ખાસ કરીને જે તરુણો છે અને તરુણીઓ જે છે એ લોકોને મોબાઈલનું એડિક્શન એ એટલું બધું લાગી ગયેલું હોય છે કે એ લોકોને ભણવાની અંદર પણ રસ જે રહેવો જોઈએ નથી રહેતો। ભણવાની સાથે સાથે જે આઉટડોર ગેમ્સ છે કે જેનાથી એમનું ફિઝિકલ અને સાયકોલોજીકલ ઇન્ટેલેક્ચ્યુઅલ જે ડેવલપમેન્ટ થવાની પોસિબિલિટી ઘણી બધી રહેલી છે એની અંદર પણ એમને ઇન્ટરેસ્ટ નથી રહેતો, અને ખાસ કરીને જ્યારે એમનો મોબાઈલ ભૂલથી પણ એમના પેરેન્ટ્સના હાથમાં જતો રહેતો, એક પ્રકારની જે ઇન્સિક્યુરિટી એ લોકો ફીલ કરતા હતા, તો આ ઇન્સિક્યુરિટી ફીલ શા માટે કરે છે એ શોધવા માટેનું એક આ રીઝન હતું અને એના માટે આ સર્વે જે છે હાથ ધરવામાં આવ્યો હતો। સાથે સાથે જે ઘણા બધા ઇન્ટરનેશનલ સ્ટડીઝ જે છે કે જેનું લાઇબ્રેરી રિસર્ચ જે કરવામાં આવ્યું અને એને ખાસ કરીને જો હું તમને આંકડાઓ જણાવું તો કે પોર્ન હબની જે એક આખી છે એમની અંદર 2019ની અંદર એના આંકડાઓ એવું જણાવે છે કે એપ્રોક્સ 47% ભારતીયો જે છે એ પોર્ન સાઇટ અથવા તો પોર્ન મૂવી જોવામાં પોતાનો ઇન્ટરેસ્ટ જે છે દેખાડતા હોય છે। આશરે 31 વર્ષની આજુબાજુની દર 10માંથી 3 મહિલાઓ જે છે એ પોર્ન સાઇટ જે છે જોતી હોય છે। તો ઘણા બધા કિસ્સાઓ કે જે બાળકોની અંદર આ પ્રકારના દ્રશ્યો કે પિક્ચર જોવાની જે ઘેલછા હોય છે એ છુપાઈને જે જોવાની એક વૃત્તિ હોય છે અને પોતાનો મોબાઈલ પોતાનેથી દૂર થાય તો જે એક પ્રકારની એક એ લોકોની ઇન્સિક્યુરિટી થતી હતી એના કારણે ખાસ કરીને આ સર્વે જે છે હાથ ધરવામાં આવ્યો હતો। બીજું એક કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ના મનોવિજ્ઞાન ભવન એટલે કે અમારા મનોવિજ્ઞાન ભવને રાજકોટની અલગ અલગ શાળાઓ સાથે જે MOU કરેલા હતા, ખાસ કરીને પરીક્ષાના સંદર્ભમાં કે પરીક્ષા વખતે બાળકોને જે છે સ્ટ્રેસ કે એન્ઝાયટી એ ફીલ ના થાય એના સંદર્ભે, તો ત્યારે જે બાળકો કાઉન્સેલિંગ માટે આવતા હતા તો એમના અંદરમાં પણ એક ભય અથવા તો એક ઇન્સિક્યુરિટી રહેતી હતી કે અમને મોબાઈલનું જે એડિક્શન છે એડિક્શનના કારણે મારું ધ્યાન એ ભણવામાં રહેતું હતું નથી। તો ખાસ કરીને તરુણીઓ ઉપર આ સર્વે જે છે હાથ ધરવામાં આવ્યો હતો, એટલે આ બધા કારણોને ધ્યાનમાં રાખી
અને એક્ચ્યુઅલી રીઝન કયું છે કે જે બાળકને સ્ટડી ઓરિયન્ટેડ નથી થવા દેતું, અથવા તો એને ફેમિલી એડજસ્ટમેન્ટ નથી કરવા દેતું, પિયર ગ્રુપની સાથે એડજસ્ટમેન્ટ નથી કરવા દેતું? આ બધા કારણોને જાણવા માટે આ સર્વે એ મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોગસણના માર્ગદર્શનની અંદર અમારી બે વિદ્યાર્થીનીઓએ હાથ ધરેલો હતો. જી, સર્વે કયા કયા કારણોસર હાથ ધરવામાં આવ્યું છે, કયા મુખ્ય કારણો આની પાછળ રહેલા છે તેના વિશે આપણને ડોક્ટર ધારા દ્વારા કહેવામાં આવ્યું છે. ડોક્ટર પ્રશાંત, હું આપને પૂછવા માંગીશ કે જ્યારે આ તરુણીઓ છે કે જેની અંદર પોર્ન એડિક્શન જોવા મળે છે, વિદ્યાર્થીઓ છે કે પોર્ન એડિક્શન જોવા મળે છે, ત્યારે પ્રશ્ન હું આપને એ જ પૂછવા માંગીશ કે પોર્ન એડિક્શન છે શું? બેઝિકલી આ એક માનવમાં રહેલી કૃતિ જે છે એનું અત્યારે આધુનિકીકરણ છે, બીજું કશું નથી. આપણે એવું કહીએ કે પોર્ન સાઇટ લોકો વધારે જુએ છે, એ વાત એટલા માટે સાચી છે કારણ કે અત્યારે અવેલેબિલિટી છે. પહેલા પણ આ વૃત્તિ તો હતી જ, અને વૃત્તિ દબાયેલી હતી, અને એને કારણે લોકોની અંદર આ પ્રકારનું સાહિત્ય વાંચીને લોકો એનો આનંદ લેતા હતા, અથવા કોઈ જગ્યાએ ક્યાંક ફોટા આવે તો પહેલા બહુ જ બધા ખ્યાતનામ અમુક મેગેઝિન હતા એ સાચવીને લોકો એનો આનંદ લેતા હતા. કારણ કે અલ્ટિમેટલી આજે અવેલેબિલિટી જે છે અત્યારે હેન્ડી થઈ ગઈ છે, દરેકના હાથમાં મોબાઈલ છે, અને એટલા માટે આ પોર્ન સાઇટ વધારે જોવાય છે. આ જયારે મોબાઈલ નહોતા ત્યારે લોકો વેબસાઇટ પર જઈને લેપટોપ થી કે બીજી કોઈ રીતે પણ જોતા હતા. એટલે આ આખું જે એક ટ્રાન્ઝિશન છે એ ટેકનોલોજીના કારણે થયું છે. ખાસ તો એ છે કે માનવની અંદર, કોઈ પણ વ્યક્તિની અંદર જે સેક્સ્યુઅલિટી જે છે એ કોઈ પણ રીતે અભિવ્યક્ત થવા માંગે છે, અને એમાં જયારે ટીનેજ હોય અને પોસ્ટ ટીનેજ હોય ત્યારે જિજ્ઞાસા વૃત્તિ ખૂબ મોટી બાબત છે. એની સાથે સાથે જ્યારે હોર્મોનલ ચેન્જીસ થાય ત્યારે એ વખતે પણ એને ઓપોઝિટ જેન્ડરનું આકર્ષણ થાય. છોકરી એક જ છોકરો હોય એમાં છોકરીઓ વધારે જુએ છે, છોકરા વધારે જુએ છે. હવે એ પ્રશ્ન અત્યારે આ જમાનામાં અસ્થા નહીં છે, કારણ કે બધા સરખા છે અને બધાને હાથમાં મોબાઈલ છે. પહેલા એવું હતું કે છોકરીની શરમની વાતો ને એ બધું બધા નાને નાની જગ્યાએ નાના ગામમાં એ બધું વધારે હતું, છતાં પણ મનની અંદર તો એ વસ્તુ હતી જ, અસ્તિત્વમાં જ હતી. પણ હવે એવું છે કે બધી જ જે અવેલેબિલિટીને કારણે બધા લોકો જે જોતા થયા છે એમાં જે ઉંમર જે છે એ મહત્વનો ભાગ ભજવે છે. ધારો કે ટીનેજર્સ છે એ એકબીજાની અસર નીચે આવીને પણ બહુ જ વધારે પડતી આવી વેબસાઇટ જોવે છે, કારણ કે બધા એકબીજાને મોકલે છે કે તમે આ જુઓ આ સારું છે. એટલે એ જે ફોરવર્ડ્સ થાય છે એ ફોરવર્ડ્સના કારણે પણ એનું જોવાની સંખ્યા ખૂબ વધી ગઈ છે. ત્રીજી વસ્તુ એ છે કે મને આના ભયજનક જે આના જે બધા પરિણામો છે એની વધારે ચિંતા છે, જોવે છે એના કરતા પણ વધારે. કારણ કે જોવાનું જે છે એ તો એક પ્રકારનું અત્યારનું આધુનિક એક રસ્તો છે, જે રીતે લોકો અવેલેબલ હોવાને કારણે જોવે છે, પણ એના કારણે મોટા ભાગના લોકોના મનમાં સેક્સ અથવા સેક્સ્યુઆલિટી વિશેની ગેરમાન્યતાઓ બંધાઈ જાય છે, જે બહુ ભયંકર ખરાબ છે. કારણ કે મોટા ભાગે છોકરા કે છોકરી એવું જ માને છે કે જે પોર્ન ની અંદર બતાવાય છે એ જ સાચું સેક્સ છે. ખરેખર એવું હોતું નથી, એ સેક્સ્યુઅલ એક્ટિવિટી એ પ્રકારની હોતી જ નથી. રિયાલિટીમાં રિયાલિટી થી એ જોજનો દૂર હોય છે. કારણ કે ઘણી બધી વખત કોઈ આપણે પિક્ચરોમાં જોઈએ છે કે ભાઈ પિક્ચરોની અંદર કોઈ સુપરમેન ઉડવા માંડે અને આવું કરે તેવું કરે, કોઈ સુપર હીરો બધા જે છે એની અંદર બહુ પ્રચંડ તાકાત હોય ને બધું કરી શકે, પણ વાસ્તવિક જીવનમાં એવું કશું હોતું નથી. એ જ રીતે આ પોર્ન સાઇટ્સ જોનારને મારે ખાસ એટલું જ કહેવું છે કે વાસ્તવિક જીવનમાં આવું કશું જ હોતું નથી. આ બધી જે છે માત્ર ને માત્ર આકર્ષવા માટેનું એક ફિલ્મિંગ છે, બીજું કંઈ નથી. જેમ પેલા લોકો બીજા એક્ટર્સ એક્ટિંગ કરે છે એમ પોર્ન સાઇટમાં પણ લોકો એક્ટિંગ જ કરે છે. એટલે આ વાત મોટા ભાગે ઘણા બધાને સમજાતી નથી હોતી, અને એના કારણે જે કંઈ પણ મનમાં એક ગેરમાન્યતાઓનો મોટો મોટો થોકડો બની જાય છે, બહુ મોટો મોટું પાઇલઅપ બની જાય છે, એ બહુ ખતરનાક નીવડે છે એમના લગ્ન જીવન માટે અને એમની રિલેશનશિપ માટે. બીજી વાત મહત્વની એ છે કે આના કારણે જે લોકો છોકરાઓ જે છે એમનો સમય જે છે એ બહુ બરબાદ થાય છે, કારણ કે લોકોને એડિક્શન થઈ જાય છે. ફોન સાઇટ નું એડિક્શન હોવું એ જુદી વસ્તુ છે, ફોન સાઇટ જોવી એ જુદી વસ્તુ છે. એડિક્શન હોય એ લોકો પોર્ન સાઇટ સતત જોયા કરતા હોય છે, અને એના કારણે એમના બીજા બધા કામમાં રૂટીનમાં એમને તકલીફો ઉભી થાય છે, જેમ કે કોન્સન્ટ્રેશન ભણવામાં થતું નથી, એમના ઘરવાળા સાથે ઝઘડા થાય છે, એમને એમના રિઝલ્ટ ખરાબ આવે છે. બીજું એ છે કે એ લોકો વારંવાર એક જ રૂમની અંદર એ ભરાઈ રહે છે. એ લોકો માટે સહેજ પોર્ન સાઇટ બંધ થાય કે કંઈક એવું થાય તો એ લોકો તરત જ બેબાકડા બની જાય છે. એ લોકોને ફરીથી જેમ ડ્રગ્સ ની અંદર એડિક્શન હોય અને વ્યક્તિને જોઈએ એ લોકોમાં પણ આવું થઈ શકે છે. એટલે પોર્ન સાઇટ જોવી એક વસ્તુ છે,
એનું એડિક્શન હોવું એ જુદી બીજી વસ્તુ છે. એડિક્શન કેટલામાં છે એ આપણને ખબર પડે એના માટે અલગ સંશોધનોની જરૂર છે. પણ કોન્સાઇટ જોવાની વાત જ્યાં સુધી આવે છે એ વાત જે છે કે અત્યારે બહુ સરળતાના કારણે અવેલેબિલિટીના કારણે લોકો વધારે જુએ છે. અને બીજી વાત કે અંદર અંદર જ્યારે એકબીજાને સજેસ્ટ કરવામાં આવે છે ત્યારે એમાં પણ જે આખી જે ઘટનાનું એ ડબલ થયા કરે છે અને એના કારણે પેલી ગેરમાન્યતાઓ પણ ડબલ થાય છે. એટલે એ પણ બહુ ભયંકર બાબત છે અને એના કારણે લોકોએ સમજવું જોઈએ. બીજી વાત કે આ સોર્સ છે તો લોકો જુએ છે ને, એના સોર્સ ના હોત તો લોકો ના જોતા હોત. એટલે સોર્સ જે છે એને કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. જયારે સોર્સ કંટ્રોલ થતો નથી અને પછી આપણે એમ કહીએ કે લોકો જુએ છે તો લોકો તો જોવાના છે, એ તો બુક્સમાં જોવાના છે, બીજી કોઈ જગ્યાએ જોવાના છે. કારણ કે સેક્સ્યુઆલિટી એ તો માણસની મૂળભૂત જરૂરિયાત છે. એટલે એને એને સંદર્ભમાં જે જે વસ્તુ આવવાની છે બધું એ લોકો જોવાના છે. પણ પ્રોબ્લેમ એ છે કે આવા લોકો મોટી ઉંમરે પોતાના લગ્ન જીવનમાં પોતાના પાર્ટનર પાસેથી એવી જ બધી એક્ટની અથવા એવી જ બધી પ્રક્રિયાઓની અપેક્ષા કરે છે જે લોકોએ પોર્નમાં જોઈ હોય છે, જે વધારે ખતરનાક છે. એના કારણે લગ્નો તૂટે છે. એને એવું થાય છે કે સામેવાળામાં તો એ તાકાત જ નથી, એના કારણે એ લગ્નો તૂટે છે. મેઇન વાત આ બધી છે. ચોક્કસથી. તો ડોક્ટર પ્રશાંત દ્વારા પોર્ન એડિક્શન શું છે તે અંગે ખૂબ જ વિસ્તૃત રીતે ખૂબ જ સારી એવી માહિતી આપવામાં આવી છે. ડોક્ટર ધારા, હું આપને પૂછવા માંગીશ કે જ્યારે આ સર્વે હાથ ધરવામાં આવ્યો, 180 જે તરુણીઓ છે, વિદ્યાર્થીનીઓ છે, તેમનો સર્વે હાથ ધરવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા પોર્ન એડિક્શન હોવાનું, પોર્ન સાઇટ્સ જોવા પાછળના કારણો કયા બહાર આવ્યા છે? હવે પહેલા તો જે તરુણીઓ પાસેથી માહિતી લેવી એ થોડીક અઘરી હોય છે, કારણ કે આપણે અહીંયા અમુક પ્રકારના જે ટેબુઝ અથવા તો જે માન્યતાઓ છે અથવા તો જે બંધનો છે, જેના કારણે ઘણી વખત દીકરીઓ કે દીકરાઓ એ ખુલ્લીને વાત કરી શકતા હોતા નથી. અને એની પાછળ પણ આપણે ક્યાંક ક્યાંક એવી વ્યવસ્થાઓ પણ ભાગ ભજવે છે. દાખલા તરીકે અમુક શાળાઓની અંદર અથવા તો અમુક જે જગ્યાએ વિદ્યાર્થીઓને જે રીતે સેક્સ્યુઅલ નોલેજ આપવું જોઈએ એ નથી આપવામાં આવતું, અથવા તો એમને એવું કહેવામાં આવે છે કે આટલા આટલા ચેપ્ટર્સ છે ને અમે તમને ભણાવશું નહીં, તમે વાંચી જજો. અને જેને તમે અવોઈડ કરો છો એના પ્રત્યે જ બાળકોની જિજ્ઞાસા વૃત્તિ જે છે વધતી જતી હોય છે. તો એ લોકો એટલે કે જે તરુણીઓ પાસેથી જે માહિતી લેવામાં આવી કે ભાઈ તમને કોઈ પણ પ્રકારનું એડિક્શન છે અથવા તો તમે આ જુઓ છો, તો એની પાછળનું કારણ શું હોઈ શકે? તો એમાં અમુક તરુણીઓ જે છે એવા પણ જવાબો આપ્યા કે જયારે અમે લોકો ફ્રેન્ડ્સ બધા સાથે હોઈએ છીએ તો અમને જો આ બાબતની કઈ જાણ ન હોય તો અમે સૌ ડંબ છીએ અથવા તો અમને કઈ ખબર નથી પડતી, અમારી અંદર કોઈ પણ પ્રકારનું નોલેજ નથી, એવી અમારી એક ઇમ્પેક્ટ પડે છે. અને અમારી આ ઇમ્પેક્ટ ના પડે એના માટે અમારી પાસે પણ અમુક બાબતોનું નોલેજ છે એવું દેખાડવા માટે અમે આ પ્રકારની સાઇટ્સ જે છે જોતા હોઈએ છીએ. ઘણી તરુણીઓ તો ત્યાં સુધી કે અમુક જે એપ્લિકેશન્સ જે છે લોકો હાઈડ કરીને પણ યુઝ કરવાનું એ લોકોએ સ્વીકારેલું હતું કે અમારું તમે નામ ન આપો, કારણ કે અમારા પેરેન્ટ્સને જો ખબર પડશે તો અમારો મોબાઈલ જે છે અમારી પાસેથી લઈ લેશે અથવા તો અમને સોશિયલ મીડિયાથી દૂર કરી દેશે. તો પોતે એક લેવલની બુદ્ધિ ધરાવે છે, પોતે એક પ્રકારનું ઇન્ટેલિજન્સ ધરાવે છે, એના કારણે એ પોતે આ બાબતો જે છે કરવા તરફ પ્રેરાતા હોય છે. ત્યાર પછી ઘણી બધી તરુણીઓએ એ પણ સ્વીકાર્યું છે કે ભાઈ ક્યાંય પણ એવું તો આપણને સમજાવવામાં આવે છે પણ ક્યાંય એવું લખેલું બતાવે છે કે ભાઈ લગ્ન પહેલા જે છે આવું ન જોવું જોઈએ, આમાંથી તો આપણને ક્યાંક નોલેજ પણ મળી શકે એમ છે. કારણ કે જો આપણે આપણા માતા પિતાને પૂછશું તો એ તો આપણને કોઈ પણ પ્રકારની માહિતી આપવાના નથી, અથવા તો આપણે પૂછશું તો આપણું જે સેટિસ્ફેક્શન જે મળવું જોઈએ એ પ્રમાણેના જવાબો આપણા માતા પિતા આપવાના નથી. તો માહિતી મેળવવા માટેનો આપણી પાસે એક જ રસ્તો છે. ત્યાર પછી કે નવી નવી કઈ રીતોથી આપણને શારીરિક અને માનસિક એ શાંતિ મળી શકે એ જયારે જાણવું હોય તો એના માટે તો આપણી પાસે ઇન્ટરનેટની અવેબિલિટી છે જ કે જેનાથી આપણને આ બધી માહિતીઓ મળી શકે એમ છે. તો આ બધા એવા કારણો કે જે આપણે વિચારી પણ ના શકીએ એવા કારણો આ તરુણીઓ પાસેથી જાણવા મળે છે. તાજેતરનો જ એક કે બે દિવસ પહેલાનો કિસ્સો જે મારા ધ્યાન પર આવેલો હતો કે 9 વર્ષનું એક બાળક એ 4 વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરે છે અને એ બાળકીને જયારે પેટમાં દુખાવો પડે છે અને ડોક્ટર પાસે લઈ જવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે આટલી બાળકી ઉપર તો એક બળાત્કાર થયો છે. તો આ બાળક કે જે પહેલાના સમયમાં મેચ્યોરિટી એ 17, 18, 19 વર્ષે આવતી હતી શારીરિક મેચ્યોરિટી, હવે એ મેચ્યોરિટી એ કદાચ નજીક આવી જતી એવું લાગે છે, પણ એ મેચ્યોરિટી નથી, એ જ્ઞાનનો અભાવ છે. અને આ અભાવના કારણે આપણું જે ભવિષ્ય જે છે ભારતનું ભવિષ્ય એ કશેક ઊંધે રસ્તે જતું હોય એવું લાગે છે. એટલે જ્યાં લોજિક નથી, જ્યાં તર્ક નથી, એવા બધા કારણો આપી અને પોતાની જે વૃત્તિ છે એ સાચી છે, પોતાનું જે કામ છે એ સાચું છે એ સાબિત કરવાના પ્રયત્નો પણ આજના બાળકો કરી રહ્યા છે. જી
ચોક્કસ ડોક્ટર ધારા. ડોક્ટર પ્રશાંત, આપને પૂછવા માંગીએ છીએ કે જે રીતે ડોક્ટર ધારા દ્વારા કહેવામાં આવ્યું તે રીતે કે શિક્ષણમાં તે રીતનું જે વિદ્યાર્થીઓ છે કે આજકાલના જે બાળકો છે તેમને તે પ્રકારનું જે જ્ઞાન હોય છે તે નથી આપવામાં આવતું. મા બાપને જો પૂછવામાં આવે તો મા બાપ તે પ્રશ્નો તેમના ટાળી દેતા હોય છે, ત્યારે આ જે શારીરિક સંબંધોની વાત હોય કે તે દરેક બાબત હોય તેમાં શિક્ષણમાં તેનું પૂરતું જ્ઞાન આપવું કેટલું જરૂરી? પ્રોબ્લેમ એ છે કે ભારત જેવા દેશમાં સેક્સ્યુઅલિટીને સૌથી વધારે ખરાબ, ગંદી અને ટેબુ બાબત માનવામાં આવે છે, સોશિયલ સ્ટિગ્માની વાત માનવામાં આવે છે. જે દેશે આ દુનિયાને કામસૂત્ર આપ્યું એ દેશની અંદર આપણે સેક્સની વાત કરતા પણ ગભરાઈએ છીએ અને ગંદી વાત કરીને એને એટલી બધી ચગાવી દીધી છે કે છોકરાઓની અંદર, નાના છોકરાઓ હોય ત્યારે એમનામાં વધારે પડતું એનું કાં તો સપ્રેશન થાય છે, કાં તો એના પ્રત્યે નકારાત્મક વલણ વિકસે છે, અથવા તો એની ક્યુરિયોસિટીને કારણે એ વધારે પડતા એ તરફ લોકો જતા રહે છે. આ વિકૃતિ વધવાનું મુખ્ય કારણ જે છે એ દંભ છે, અને એની સાથે પણ સૌથી મોટું કારણ છે એ છે એને સપ્રેસ કે રિપ્રેસ કરવું છે. જાતીયતા જે છે એ એક મૂળભૂત વૃત્તિ છે, અને એની સાથે કેવી રીતે કામ લેવું અથવા કામ પાર પાડવું એનું શિક્ષણ પ્રોપર હોવું જ જોઈએ. જો કોઈ એમ કે આનું શિક્ષણ લેવાથી એ વિકૃતિ વધે છે તે વાહિયાત વાત છે, એવું કશું નથી. આનું શિક્ષણ લેવાથી વિકૃતિ વધતી નથી, પરંતુ એ પ્રકૃતિને સમજી શકે છે વ્યક્તિ. આ બહુ મહત્વની વાત હું કહી રહ્યો છું, કારણ કે કેટલાક ચોખલિયા લોકો જે છે એ લોકોને એવું લાગે છે કે આ તો ગંદી વાત ને આ બધી વાત તો કરાય જ નહીં ને. એ બધા જ લોકોએ સૌથી વધારે નુકસાન પહોંચાડ્યું છે આ જ દિશામાં. તમને હું વાત કરું કે જે આપણા જીવનનો એક બેઝિક ભાગ છે સેક્સ્યુઅલિટી, એને તમે કેવી રીતે અવગણી શકો? અને એવું નથી કે એનો અર્થ બેફામ બધું હોવું જોઈએ, એવું નથી, પણ એનો અર્થ એવો છે કે એની પ્રોપર એજ્યુકેશન થી, એની પ્રોપર કેળવણી થી, માતા પિતા દ્વારા પણ એની વાતચીત કરવાથી, શિક્ષકો દ્વારા વાતચીત કરવાથી બાળકોની અંદર એને સ્પષ્ટ સમજણ આવે છે. અને તમે જુઓ કે આપણા દેશની અંદર જ્યારે કપડાં પહેરવાનું કોઈ વાત આવે ત્યારે છોકરીઓને અમુક નિર્દેશો આપવામાં આવે છે, તારે આવા કપડા નહીં પહેરવાના, આવું જ પહેરવાનું. કેમ? તો કે લોકોની નજર ગંદી હોય, કારણ કે લોકોને સમજ જ નથી કે કેવી રીતે જોવાય. આ સમજ કોને આપવી જોઈએ? તો કે માતા પિતાએ આપવી જોઈએ બાળકને, છોકરાને, કે તારે આવી દ્રષ્ટિથી છોકરીઓને જોવું જોઈએ અથવા આવી દ્રષ્ટિથી ન જોવું જોઈએ. તો આ જે આખી વાત છે, વિદેશમાં તમે જુઓ તો વિદેશમાં આવી કોઈ આવું કશું છે જ નહીં, કારણ કે બહુ જ સરળતાથી આ નોલેજ અવેલેબલ છે. એટલું જ નહીં પણ બધે રેપ આખી દુનિયામાં થાય છે એમાં કોઈ ના નથી, પણ એ કરનારા લોકો મોટા ભાગે ક્રિમિનલ હોય છે. પણ અહીંયા આપણા દેશમાં જે થાય છે એ લોકો ક્રિમિનલ તો હોય છે, પણ એમાંના મોટા ભાગના લોકોને એ વિશેની સમજ જ નથી. ઘણા બધા લોકો પોતાને પુરુષ સાબિત કરવા માટે રેપ કરે છે. હવે આ ક્યાંની ન્યાય થયો? અને ઘણા બધા લોકો એવું કહે છે કે ના ના, કંઈક એ છોકરી સામેની છોકરી અવેલેબલ હોય એટલે એવું કરે છે. ઘણા બધા લોકો એવું માને છે કે એવું કરવાથી પોતાનું આધિપત્ય જમાવી શકે છે. બટ નોનસેન્સ. એટલે આ બધું જે ચાલે છે અહીંયા એ બધાનું મૂળભૂત કારણ દંભ છે. એનું મૂળભૂત કારણ આપણે જાહેરમાં વૈજ્ઞાનિક ચર્ચા કરતા નથી, આ બહુ મોટી વાત છે. ત્રીજી વસ્તુ, શાળાઓમાં અથવા સ્કૂલોની અંદર આ સેક્સ એજ્યુકેશન પ્રોપર રીતે અપાવવું જોઈએ, શિક્ષકો દ્વારા, ટ્રેન્ડ શિક્ષકો દ્વારા અપાવવું જોઈએ. અને બીજું કે માતા પિતાએ પણ આના વિશે બાળકોને યોગ્ય માહિતી, માર્ગદર્શન સરસ રીતે આપવું જોઈએ, અને એને એ પણ સમજાવવું જોઈએ કે આ આપણા બધાનું અસ્તિત્વ એ સેક્સની ક્રિયા પર ટકેલું છે. આપણે બધા એનો જ એક પરિણામ છીએ. આ બધી જ બાબત બાળક સાથે વાતચીત કરીને કહી શકાય નહીં. માત્ર સેક્સ્યુઅલિટી જ અથવા ગંદકી જ વાત સેક્સની અંદર છે એ સિવાય બીજું ઘણું બધું છે. જેટલા લોકો જે આ મહારથીઓ જે આનો ઝંડો પકડીને ચાલે છે એ બધા લોકોએ સમજવાની જરૂર છે કે એવું નથી. આ વાત ઋષિમુનિઓ કરતા હતા. આ વાત જે છે એ મોટા મોટા વૈજ્ઞાનિકોએ, ઋષિમુનિઓએ, બધા લોકોએ આ સરસ રીતે ડિસ્કશન કરીને સમજાવેલી વાત છે. મંદિરોમાં કહેલી વાત છે, મંદિરોની દિવાલોમાં કહેલી વાત છે. તો તમે કેવી રીતે એનાથી દંભ કરીને ના પાડી શકો? બીભત્સ કરીને, ગંદુ કરીને તમે જ તમારી જાતની અંદર તમારી ઈચ્છાઓને દબાવો છો અને પછી જ વિકૃતિ સ્વરૂપે બહાર નીકળે છે. એટલે આ વાત સમજવા જેવી છે. ઘણી બધી વખત એવું છે કે આપણે આખા સમાજની અંદર જે ચર્ચાઓ કરનારા કે ભેખધારી અમુક લોકો છે, જે લોકો આનો ઝંડો પકડીને ફરે છે, એવા લોકોને સમજ નથી કે આ ખરેખર ભારતીય દર્શન શાસ્ત્રની, ભારતીય અધ્યાત્મની એક સૌથી મોટી, એક સૌથી શાઇનિંગ બાબત છે, સૌથી અદ્ભુત બાબત છે કે જેણે આખી દુનિયાને આનું જ્ઞાન આપ્યું છે. તો આપણે કેવી રીતે એનાથી વિમુખ થઈ શકીએ? વચ્ચેનો જે વિક્ટોરિયન અને પોસ્ટ વિક્ટોરિયન ગાળો આવ્યો, મુગલનો ગાળો આવ્યો, એ બધા ગાળાને પછી આપણે એને ગંદુ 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 માનતા થઈ ગયા. પ્રોબ્લેમ અહીંયા છે, અને એટલા માટે આ બધા જ જે વિકૃતિઓ છે એ વધી છે.
ખાસ યાદ રાખીએ કે જો આનું શિક્ષણ યોગ્ય રીતે સ્કૂલોમાં અપાતું હોત તો આ બધા પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ કે વિકૃતિ ના થાત. એટલે આપણે એ સમજવાની જરૂર છે કે એ જે વચ્ચેનો અંધકાર યુગ ચાલ્યો કર્યો, બધું અહીંયા બધું ચાલ્યું, એના કારણે આપણે આખી વાત જે એટલી અદભુત સુંદર અને સરસ રીતે કહેવાયેલી વાતને આપણે ગંદી વાત કરીને એક ડબ્બામાં પૂરી દીધી અને એ જીન ખોલવાનો જ નહીં, નહીતર ખરાબ થઈ જશે. એના કારણે સ્ત્રીઓને પણ કંટ્રોલમાં રાખી, સ્ત્રીઓને પણ પડદામાં જ રાખવાનો પ્રયાસ કર્યો, એમના પણ અધિકારો છીનવવામાં આવ્યા અને જે ઇક્વાલિટીની, જેન્ડર ઇક્વાલિટીની વાત હતી એ પણ સાવ જતી રહી. અને અત્યારે આપણે જે મોટી મોટી વાતો કરીએ છીએ પણ હજી પણ કેટલાક બધા શિક્ષિત ઘરોની અંદર, કેટલા બધા ઘરોની અંદર આ અસમાનતા જોવા મળે છે. અને આ અસમાનતા એવા એ ભયંકર એટલા માટે છે કારણ કે છોકરા ઘરની અંદર કપડાં વગર ફરતો હોય તો છોકરાને કોઈ બોલતું નથી, પણ છોકરી ફરતી હોય તો એને એને આપણે તરત કહીએ, છોકરાને પણ એ કહેવું જોઈએ અને છોકરાને શીખવાડ્યું છે કે તારે એક સ્ત્રીને છોકરીનું સન્માન કેવી રીતે કરવું. એ ત્યાંથી આ બધી વાત ઉભી થાય છે. આ બધો એક શિક્ષણનો ભાગ છે, આ બધો એક ખરેખર સાચી સંસ્કૃતિ અને સાચા સામાજિક શિક્ષણનો એક ભાગ છે, તો એ દરેકે સમજવું જરૂરી છે. ચોક્કસથી ડોક્ટર પ્રશાંત. ડોક્ટર ધારા, હું આપને પૂછવા માંગીશ કે અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે પૂરતું સેક્સ એજ્યુકેશન આપણે આપી નથી રહ્યા, તેના કારણે જે આ તરુણો છે, 18 વર્ષથી નાની વયના જે તરુણો છે, તરુણીઓ છે, તેમના દ્વારા આ જે છુપાઈને અને જે આ રીતની જે સાઇટ્સ છે તેને વિઝિટ કરવામાં આવતી હોય છે, ત્યારે મહત્વપૂર્ણ કહી શકાય કે જ્યારે એમને પૂરતું સેક્સ એજ્યુકેશન જો આપણી એજ્યુકેશન સિસ્ટમની અંદર આપવામાં આવે તો તેને સરખા પ્રમાણમાં આપી શકાય છે, સરખી રીતે આપી શકાય છે, પરંતુ જ્યારે તેઓ આવી રીતે છુપાઈને જોતા હોય છે તો તેની આ જે તરુણો છે, તરુણીઓ છે, તેની માનસિકતા પર શું અસર જોવા મળે છે? કોઈ પણ બાબતની જ્યારે તમે ના પાડો છો ને, એટલે એ ના પાડવા પાછળનું કારણ જો તમે એને સમજાવો છો તો બાળકના મનમાં એ કારણ ક્યાંક એ ફિટ થઈ શકે એમ છે. પણ તમે બાળકને જે કામ કરવાની ના પાડશો એ કામ એ સૌથી વધારે પહેલા કરશે. કોઈ એવું કહ્યું હોય કે બેટા તારે પાછળ ફરીને નથી જોવાનું, તો એ જ્યાં સુધી પાછળ ફરીને નહીં જોવે ત્યાં સુધી એને મેન્ટલી સેટિસ્ફેક્શન થવાનું નથી. તો પહેલા તો એ કે જે બાળકને આ પ્રકારની લત લાગે છે એનું મેન્ટલી હેલ્ધી રહેવું એ ઇમ્પોસિબલ જ છે, કારણ કે આ બાળકને સતત એ જ પ્રકારના વિચારો, એ જ પ્રકારની સાઇટ્સ અને ક્લિપ્સ એના મગજમાં ઘૂમતી રહે છે. અને ત્યાં સુધી કે જ્યાં સુધી એ પ્રકારના વિડીયોઝ કે ફોટોઝ એ ના જોવે ત્યાં સુધી એને ક્યાંય પણ ચેન પડતું નથી. અમારી પાસે જે એક બાળક કે જે 11th સ્ટાન્ડર્ડ ની અંદર જ છે અને છેલ્લા એને 3 વર્ષથી એક પોર્ન સાઇટનું જે ઘેલું લાગેલું છે, જ્યાં ત્યાં સુધી કે કોઈ પણ છોકરીને જોવે છે તો એને એ જ પ્રકારના વિચારો આવી જાય છે, એ છોકરી પાસેથી એવા જ પ્રકારની માંગણી અથવા તો એ જ પ્રકારની માનસિક ઈચ્છા ધરાવતો હોય છે કે જે એને સાઇટ્સમાં જોયું છે એ જ પ્રકારની ક્રિયાઓ કરવા માટે એ બાળક એ ત્યાં પ્રેરાતી હોય છે. એના માતા પિતાને જ્યારે એને જાણ કરી આજથી 3 વર્ષ પહેલા કે મને આ પ્રકારની એક વિકૃતિ અથવા તો આ પ્રકારની ઈચ્છાઓ એ મારા મનમાં એ સતત થયા કરે છે, તો એના માતા પિતાએ કોઈ પણ સારા સાયકોલોજીસ્ટ કે સાયકિયાટ્રિકની મદદ લીધા વગર એને સતત રૂમની અંદર પૂરી રાખ્યો કે હવે તું રૂમમાં રહીશ અને કોઈને જોઈશ નહીં ને તો તને આ પ્રકારની ઈચ્છાઓ થશે જ નહીં. તો આનાથી બાળકનું માનસિક સ્વાસ્થ્ય વધારે બગડે છે. રૂમમાં પૂરી દેવા અથવા તો એને લોકોથી દૂર રાખવા, લોકોનો સંપર્ક તોડી નાખવો એ આ સમસ્યાનું સમાધાન છે જ. ચોક્કસ આ પ્રકારનું બાળક જ્યારે આ પ્રકાર જી ડોક્ટર દારા, આપનો જે આ જવાબ આપવામાં આવ્યો છે તેના પરથી હું ડોક્ટર પ્રશાંતને આ પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે આ પ્રકારની વૃત્તિ જ્યારે બાળકોની અંદર, તરુણોની અંદર કે યુવાનોની અંદર પ્રસરી જતી હોય છે, એડિક્શન જ્યારે થઈ જતું હોય છે, ત્યારે તેનાથી દૂર કરવા માટેના ઉપાય શું હોઈ શકે? સૌથી પહેલું છે નોલેજ, અવેરનેસ, કે આ વસ્તુ જે કંઈ પણ થઈ રહી છે એ પ્રમાણ કરતા વધારે થઈ રહી છે. સામાન્ય ક્યુરિયોસિટી, જિજ્ઞાસા દરેક લોકોમાં હોય અને હોવી જ જોઈએ, એનાથી એ વસ્તુ એ લોકો શીખી શકે છે. બીજી વસ્તુ, જ્યારે પણ આવું થાય ત્યારે માતા પિતાએ જો આવું લાગે તો એને શાંતિથી એની સાથે કમ્યુનિકેશન કરવું જોઈએ, એનો સ્વીકાર કરવો જોઈએ કે આવું થઈ શકે, એને ભયંકર પાપ કર્યું છે અને એને હવે સજા કરવી જોઈએ, ને આવી બધી વાહિયાત માનસિકતામાંથી બહાર નીકળીએ. તમે એને મારશો ને એવું કરશો તો એની સાથે પેલા સેક્સ્યુઅલ આનંદની સાથે ભય પણ જોડાઈ જશે, એટલે બધી વસ્તુ એના મગજમાં વધારે મુશ્કેલી સ્થિતિમાં એ પહોંચી જશે. એટલે માતા પિતાએ પ્રોપર રીતે એની સાથે વાતચીત કરવી જોઈએ અને કોઈ સારા શિક્ષકને જે એને ભણાવતા હોય આ વિજ્ઞાન વિષયક, તો એની સાથે પણ એની સાથે વાત કરાવવી જોઈએ કે ભાઈ તમે એને થોડું નોલેજ આપો અને જો જરૂર પડે તો એને ચોક્કસપણે એને એક્સપર્ટ પાસે એને લઈ જવો જોઈએ. એટલું યાદ રાખીએ કે આવું બધું કાઉન્સેલિંગ કે સાયકોથેરાપી કે બીજી કોઈ ટ્રીટમેન્ટ લેવાથી તમારું બાળક જે છે એ માંદું, પાગલ કે ગાંડું થઈ જતું નથી. એટલે મહેરબાની કરીને મનમાંથી આ બધી વાત કાઢી નાખજો.
ઘણા બધા લોકો એટલા બધા હજી શરમાય છે કે એ લોકોને બહુ તકલીફ થાય છે કે ભાઈ સાયકોલોજીસ્ટ પાસે કેમ જવાય. એટલે આ આ જે વાત છે એને કાઢવી જોઈએ, નહીતર આ બધા પ્રશ્નો વધતા જશે. આને દૂર કરવાનું સૌથી બીજું મોટા મોટું રીઝન એ છે કે જે બાળક જયારે આવું કરે ત્યારે એને તમે કહો કે ભાઈ આવું થઈ શકે અને આવું થયું છે એમાં કઈ ખોટું નથી, થઈ શકે, પણ આપણે એને સમજીએ કે કેમ આવું થાય છે અને શું તને લાગે છે કે એના વગર પણ તું તું સરસ રીતે જીવન જીવી શકે. તો એ બાળક જયારે તમારી સાથે વાત કરતું થાય છે ત્યારે એ બધી જ વાતો મનની કહે છે. અને યાદ રાખીએ કે ક્યારેક એડિક્શન જે છે એને હદ કરતા બહાર જતું રહે ત્યારે એને ચોક્કસ મનોચિકિત્સાની જરૂર પડે છે. એ વખતે માત્ર વાતો કામ નથી લાગતી, એટલે એટલા માટે પણ એને તમે તમે એને માટે મનોચિકિત્સા. જી જી ડોક્ટર પ્રશાંત. તો દર્શક મિત્રો, આજે હોટ ટોપિક કાર્યક્રમની અંદર આપણે ચર્ચા કરી રહ્યા હતા કે યુવા પેઢીની અંદર જે પોર્ન એડિક્શન છે તે વધતું જઈ રહ્યું છે, તેના પાછળના કારણો શું છે, તેઓ આમ કરવા માટે કેમ પ્રેરાઈ રહ્યા છે અને આ પોર્ન એડિક્શનના શું ભયજનક પરિણામો આગળ જઈને આવી શકે છે તેના વિશે ચર્ચા કરીને આને દૂર કેવી રીતે કરી શકાય છે તેના વિશે ચર્ચા કરીને તે ચર્ચા માટે આપણી સાથે કાર્યક્રમની અંદર ડોક્ટર પ્રશાંત ભીમાણી ને તેમની સાથે ડોક્ટર ધારા દોશી જોડાયા. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. હોટ ટોપિક કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.